राम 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 बोलता बोलता महाराज नो प्राण उड़वानी तैयारी। आखी अयोध्या मुश्किली मां कौशल्या सुमित्रा बहु रड़े छे, महाराज धीरज राखो धीरज राखो, लेकिन कौन रोक पाया इस जगत में। राम राम शब्द बोलता बोलता ज्या छठी वक्त शब्द निकलो छे राम, ए छठा राम शब्द ना उच्चारण साथे तन परिहरे शरीर छोड़ी दीधो, महाराज नो प्राण उड़ी गयो, राव नो स्वर्गवास थयो। छेल्ले वक्त राम शब्द कहता धरती ऊपर ढळी पड़े छे। कौशल्या जी ने एम थयु के मूर्छा आवी लागे छे, आवुं घणी वार थयुं छे। एकदम संभाळवानी कोशिश करवा लाग्या, छाती ऊपर हाथ मूक्यो तो हृदय धबकार बंद, सांस बंद, नाड़ी तपासी सब बंद। बार बार कौशल्याए खातरी करी अने जारे परिणाम जाण्यु के बस महाराज अमने छोड़ी जता रहे। अवधपति ना चरण ऊपर मस्तक मुकी राम जननी आक्रंत करी, नहीं महाराज आवू नहीं करो प्रभु। सुमित्राए पूछू मां शू छे, आ बहन तू हूं अने कौशल्या कहे छे कई कई आपने बदा अभागण बनी चुक्या छे। मां आ बहन अवधपति जता रहे, लोगों ने खबर मिली छे, आखी अयोध्या भयंकर दुख मां पटकाणी छे। सौना नेत्र माथी अश्रु वहा, महाराज नु रूप महाराज नु शील धर्म गुण एनी महानता ने याद करी करी अवध रणवा लागे। मृत्यु रहना नहीं सावधान, रहना नहीं ये देश बेगाना है, यहां कायम रहना नहीं ये देश बेगाना है। कौन कायम है, इसलिए राम भज लो, कुछ साधन कर लो, कुछ नेक काम कर लो। सब गए हैं यहां से, दानव मानव देव ने शूरा भगता सोत माथे सहुनी मौत, साचू छे वट शंकरा ग्रीष्मनी गर्मी थकी जेना अंतर अकड़ाता। भगवान एटलू सुख आप्यू होय के माणस गर्मी नी ऋतु में हिल स्टेशन जतो रहे, सहन न करी शके गर्मी। पण एक वक्त एवो आवशे, कवि कहे ग्रीष्मनी गर्मी थकी जेना अंतर यकड़ाता, सोनर जली जाता छाणा काट मा शंकरा। इतला माटी कुछ नेक काम कर ले, बस जाना है जरूर जाना है, कुछ सामान जुटा ले वरना पछताएंगे हम। ईश्वर नु नाम लेता लेता प्राण छोड़े कितना भाग्यशाली हो, हिसाब देना पड़ेगा, इसलिए कुछ नेक काम कर ले। रे मन
लेखा तेरा भर ना अरे मन मर ना एक दिन लेखा तुझे भर ना अरे मन मर लेखा तुझे भर ना फिर भी बंदा तुम्हें अरे बंदा तुम्हें नींद क्यों आवे कर मन बंदगी बंदा तुम्हें नींद क्यों आवे पर मन बंदगी आ गई पल फिर नहीं आवे कर मन बंदगी गई पल तो छे कवि कबीर साहब कहते भजले राम को गाले राम कबीर साहेब जेटला पदों लिखा एमां साधुओं ने संबोधन करी कोई पूछू साधुओ तो चेतेला हो संसारियों ने चेतवानी जरूर तमे साधुओं ने केम कहू कबीरे कहू संसारियों ने कई कई थाकी गयो तो कोई मारू सांभळ्यू नहीं पची थयू के वाणी आमनम खोटी निष्फल जाए एना करता संतो ने कहू वाणी तो सफल जाए कहत कबीरा सुनो भाई साधु कहत कबीरा कहत कबीर साहब सुनो भाई साधु कहत कबीरा कबीरा सुनो भाई साधो कहत कबीरा सुनो भाई साधो जन्म मरण जन्म मरण मीत गावे तू कर ले बंदगी कर मन बंदगी कर मन कर मन बंदगी कर मन बंदगी I
हो गया। साधन धाम मोक्ष कर द्वारा पाइन जही परलोक संवारा। कर लो रथ पावा। जीवन ने मृत्यु नु फल महाराज ने मिली गई। सवार पड़े छे वशिष्ठ आदि महापुरुष दौड़ता आया। अवधेश ना पांच भौतिक शरीर ने जोता आज भारत ना ऋषि ना नेत्र मा पण आंसू आया। मृत्यु एनु नाम कहवाया। दुनिया मा मानस नु मरण थाय ने तो एनु कुटुंब रड़े समझी शकाय। एना करता वळी बहु मोटो मानस होय तो गाम रड़े, देशमां एनो शोक पड़ाय, अने एना करता मोटो होय तो विश्वमां एनी असर थाय। पण रामायणना आधारे मारे एटलू ज कहेवू के मृत्यु एनू छे जेना मृत्युना समाचार सांभळीने भारतना संतोनी आँखमां आँसू आवी जाय। वही मृत्यु दिव्य। आज वशिष्ठ जेवा महापुरुषना नेत्रमां विनाश छे। कौशल्याजी ने सुमित्राए कहू, मां बाप जी आवी गया। कौशल्याजी ने उभा कर्या, गुरुदेव ना चरण मां ढगलो थई गया। बाप जी अमे अनाथ थई गया, देवी धीरज राखो। बाप जी हवे भरत ने केम समझावीश, बाप जी हवे शत्रुघ्न ने केम हूं संभाळीश। देवी हूं जाणू छू विपत्ति बहु भयंकर आवे छे, धीरज राखो, परिस्थिति ने संभाळो। दूतो ने रवाना कर्या छे कई कई देश। दूतो ए कई कई देश जई भरत ने संदेशो आप्यो छे। पिता गुरुदेव याद करे छे, जल्दी अयोध्या पधारे। अहीं भरत ने जार थी अयोध्या मां अनर्थो शुरू थया त्यार थी अपशुकन थाय छे। रात्रि ऊंघ आवती नथी, आवे छे तो खराब स्वप्न आवे छे। भरतजी चिंता में हता एवा दूतो ए समाचार आप्या। कुटुंबियों रजा लई अश्वारूढ थई भरतजी पवन वेगे अयोध्या पहुंचा। पण आखी अयोध्या शोकातूर। भरतजी कोई ने पूछी सकता नहीं, आज अयोध्या में शू थयु। हूँ जारे बाहर थी आऊ त्यारे बधा मने सरियु ने किनारे मारा माता पिता भाई बधा लेवा आव्या होय, आज केम कोई देखातु नथी। मारी कई भूल थई गई, मारा थी बधा नाराज थई गया। शू थयु? संत छे भरत, एनी आंख में आंसू आवी गया। आज केम मारी अयोध्या चूप छे? कोई ने पूछवानी हिम्मत चालती नथी। भरत जी ने एम लाग्यू के अत्यारे कई कई माने त्यां बधा हशे, कारण के समय ये छे। सीधा कई कई भव, कई कई भरत ने शत्रुघ्न नी आरती उतारी, अर्घ्य आपी, स्वागत कर्यु। आखी अयोध्या में एक माने ज प्रसन्न जोई भरतनी शंका वधारे दृढ़ बनी। माता भरत ने पूछवा लागी, बेटा मारा पियर मां बधा कुशल छे ने? बधा कुशल छे मां, पण हवे विलंब न कर, मने बताओ मारी अयोध्या मां तो बधा कुशल छे ने मां, बताओ ने अपनी मां कौशल्या क्या छे? सुमित्रा मां क्या? मारा पिताजी क्या? भगवान क्या? वैदेही क्या? लक्ष्मण क्या? केम कोई देखातु नथी, बताओ ने मां। ए वक्ते कई कई भरत ने कहू, बेटा सुन, तात बात में सकल सवारी, तात बात में सकल सवारी, तात बात में
साई मंथरा साई बिचारी, गई मंथरा साई बिचारी, बात बात में सकल सवारी, बात बात में सकल सवारी, कछुक काज विधि बीच बिगाड़, कछुक काज विधि बीच बिगाड़, पति सुरपति पुर पग धारे बात में सकल सवारी, बात बात में सकल सवारी। बेटा मैं बद्धू कार्य सरखू करी ना क्यों भरतना मन में प्रश्न उठ्यो के एवं अयोध्या में शू बगड़ी हतु के तारे बधु सरखू करू पड़ू। मैं बधु सरखू करी नाख्यु, बिचारी मंथराए मने मदद करी, पण बेटा विधाता एक काम बगाड्यु। देखिए मानव नो स्वभाव, सरखू करियो एमा मैं अने बगाड्यु एमा विधाता, विधाताए थोड़ू बगाड़ी नाख्यु, अने मैं जे सरखू करियो एना प्रमाण में तो कछुक काज बगड्यु, ए तो बहु नानू थोड़ू बगड्यु, बाकी मैं सरखू करियो ए तो सकल सवारी, जे सरखू करियो ए तो घणू એના પ્રમાણમાં બહુ ઓછું બગડ્યું। શું તારા પિતાજીનો સ્વર્ગવાસ થયો? મહારાજ અવધપતિનો સ્વર્ગવાસ શબ્દ સાંભળતા સંત હૃદય રડી પડે। તાત તાત હા તાત પુકારી ભરતજી પડી ગયા છે। કઈ કઈ સમજાવે છે બેટા, શાંત રહો, આમ બધી વાત કરવા લાગ્યા। ભરતજીએ કહ્યું, તું મને પહેલા એ બતાવ મારા પિતાના મૃત્યુનું કારણ શું। કારણ પૂછ્યું ત્યારે કઈ કઈ બધી વાત કહી દીધી, પોતે વચન માંગ્યા અને આ ઘટના બની। આખી ઘટના જ્યારે સાંભળી અને રામ વનવાસની વાત સાંભળી ત્યારે ભરતને પિતાના મૃત્યુનું દુઃખ ગૌણ થઈ ગયું અને રામ વનવાસનું દુઃખ પ્રધાન બન્યું અને આ બધાનું કારણ હું। ભરતજી સ્તબ્ધ થઈ ગયા। કઈ કઈની નજીક જ ભરતજી આક્રોશ ભર્યા સ્વરમાં પૂછ્યું છે, આવા વરદાન માંગનાર તું જલ્દી ખુલાસો કર, તું છો કોણ? સરયુનું જળ પીધું હોય, રઘુવંશના કોઠારનું અનાજ ખાધું હોય એ આવું કૃત્ય ન કરે કદી, તું કોણ છો? આવા વચન માંગી તારે મને જગતમાં બદનામ કરવો હતો તો તે મને જન્મતા વેત કેમ મારી ન નાખ્યો? વરદાન માંગતા, હે મા તારી જીભમાં કીડા ન પડ્યા, તારી જીભ ન તૂટી, તારું હૃદય કેમ ચાલ્યું? આવું બોલતા પુત્રને સત્તા સોંપવા માટે સત્યને વનમાં મોકલી આપ્યું, પુત્રને રાજ આપવા માટે રામને વનવાસ, તું છે કોણ? બહુ જ લક્ષ્મણજી ભરતજી બોલ્યા છે। એક ક્ષણ તો એવી આવી મારવા દોડ્યા કઈ કઈ ને, પણ હાથ અટકી ગયો। હંસ વંશ દશરથ જનક રામ લખન સે ભાઈ, હંસ વંશ દશરથ જનક રામ લખન સે ભાઈ, હંસ વંશ દશરથ જનક રામ લખન સે ભાઈ, હંસ વંશ દશરથ જનક જનની તું જનની ભાઈ, જનની તું જનની ભાઈ, હે માં તું જનેતા થઈ એટલે હું લાચાર થઈ, નહીતર હમણાં તારું ગળું મરડી નાખું મારે વિધાતાને શું કહેવું? બહુ જ ભરતજી બોલ્યા છે, તને ધિક્કાર છે ત્યાં શું કર્યું? હરજીએ કઈ કઈ ને કહ્યું, રામને વનમાં મોકલનારી માતા કાન ખોલીને સાંભળી લે, તારો મારો સંબંધ પૂરો થાય, તું મારી માં નથી, હું તારો દીકરો નથી। આ દેશમાં રામ રાજ્ય લાવવા માટે બદનામીનો ટોપલો પોતાના માથા ઉપર લેનાર કઈ કઈ માને કેટલું સહન કરવું પડ્યું છે, આજ દીકરો કહે છે તું મારી માં નથી। માં ચૂપ, ભરતજીએ સંબંધ તોડી નાખ્યો, કઈ કઈ થી, મારી માં તો કૌશલ્યા છે,
धिक्कार छे तने जननी, समाज तने माफ नहीं करे। ते राम ने वन में मूक्या, मारी मां वैदेही ने ते भटकती करी मूकी। नानो भाई लक्ष्मण जेने लाड लड़ावाना होय एने ते जंगल में भीख पहेरावी दीधो। कई कई चुप, आप रामायण जोशो तो ख्याल आवशे, अहीं थी कई कई नु रामचरित मानस मां मौन शुरू थाय छे। उसके बाद मां कहीं बोली हो ऐसा स्पष्ट उल्लेख नहीं मिलता, चुप है बस। स्पष्ट रूप में आप नहीं पाओगे, या तो रोई है या तो मौन रही है। भरत जी ने शत्रुघ्न खूब रड़िया छे, एज वक्ते ओ अधूरामा पुरु, एक तो वेदना हती नेमा, ते ही अवसर, ते ही अवसर कुबरी तह आई, बसन विभूषण विविध बना। एज वक्ते मंथरा आवे छे, पाछी शणगार सजीने आवे छे, एने एम के भरतजी मने कोई भेट मोटी आपसे, सौगात आपसे। ई मंथरा ने शणगार सजीने आवेली जोई लक्ष्मण ना नाना भाई शत्रुघ्न नथी न रहेवायु, एकदम मंथरा ना वाळ पकड़ी धरती ऊपर पछाड़ी छे। मारी अयोध्या मां आग लगाड़नार, मारी माताओं ने विधवा करनार तू छो, धरती पर घसवा लाग्या, कुबर तूट्यू, कपाल फूट्यू, मुखमाथी दशन निकली गया, लोहीनी धारा वहेवा लागी, हूं तने जीवती नहीं रहेवा दू। भरत नु ध्यान गयू, संत छे ना, एकदम दौड़िया, शत्रुघ्न छोड़ी दे, कोने मारीस, जे आपणो ज भाग्य फूटी गयू, बा संत छे, उमा संत की यही बड़ाई। गम्मे तेटलू खराब करे तो पण संत नीति न चुके, छोड़ी दी थी। बन्ने भाईओ रड़ता रड़ता कौसल्या माना भवने आवे छे, पांच भौतिक शरीर पड़ू छे, मां एक बाजू बैठी छे, शरीर सुकायेलू छे। पुकारता पुकारता भरत जी आया, सुमित्राए सांभळ्यू, कौसल्या ने कहू, मां अपनो भरत आवी गयो। मां भरत शब्द सांभळता मां उभा थे, भरत? हाँ मां। जा भरत शत्रुघ्न ने प्रणाम करा छे, कई कौसल्या जी धीरज न राखी छे, भरत बेटा में अभागण थी चुकी, अपनी अवध लुटाई गई बाप। भरत और शत्रुघ्न गिर पड़े, पूरा राजभवन रो रहा है। भरत को कैसे समझाए, एक तो अति कोमल हृदय है संत का, मां बधु मारे लीधे थयू ना, मां हूं जन्मो न होत तो तारे विधवा न थवू पड़त। नहीं भरत, एवं नहीं बोल भाई, शांत करवानी कोशिश थाय। भरत जी ए कहू, मां ब्राह्मणों नी हत्या करवानू जे पाप लागे, गायों नी गौशाला मां आग लगाड़वानू जे पाप लागे, गौचरनो नाश करवानू जे पाप लागे, ए पाप हूं एकलो भोगवू, जो मैं कई कई ने कहू होय मारा माटे गादी मांगजे अने राम ने वनमां मोकलजे। मां वेद ने बधा पापो गणाव्या छे, आत्मनिवेदन छे भरत जी नू अहींया, वेद ने वेचवानू जे पाप लागे, धर्म नु शोषण करवानू जे पाप लागे, व्यक्ति नी गैर मौजूदगी मां एनी निंदा करवानू जे पाप लागे, ये पाप एकलो भोगवू, जो मैं कई कई ने कहू होय मारा माटे शासन अने राम माटे वनवास। मित्र महीपति ने विष आपवानू जे पाप लागे, सुहागण नारी एना पेट मां सात महीना नो गर्भ होय अने ये खानदान कुटुंब नी पुत्र वधु सूती होय अने एना पेट ऊपर कटार भोंकी एना काचा गर्भ ने कापी नाखवानू जे पाप लागे, ए पाप एकलो भोगवू।
પરમાત્માની વિશુદ્ધ ભક્તિને છોડીને જગતમાં કેવળ ચમત્કારો બતાવી અને પોતાના નિહિત સ્વાર્થોને સાધતા તાંત્રિકોની જે દુર્ગતિ થાય એ દુર્ગતિ મારી થાવ, જો મેં મારી કઈ કઈને કહ્યું હોય કે મારા માટે રાજ્ય માંગજે અને રામને વનમાં મોકલજે. ગોસ્વામીજી વર્ણન કરે છે, ભરતજી ખૂબ બોલ્યા, માં વશિષ્ઠ ભગવાન અને અરુંધતી એ આપણા રઘુકુળના ગુરુ દંપતી છે, ભારતીય સંસ્કૃતિના માતા પિતા છે. હું સોગંદ પૂર્વક કહું છું કે વશિષ્ઠજી અને અરુંધતીનું ખૂન કરવાનું જે પાપ લાગે એ પાપ હું એકલો ભોગવું, જો મેં કઈ કઈને કહ્યું હોય. માં મને આવી ખબર નહોતી. માં ભરતજી બહુ બોલ્યા છે. મામે એવું સાંભળ્યું છે, ધર્મગ્રંથોમાં વાંચ્યું છે, લોક મહાત્માઓ પાસેથી સાંભળ્યું છે, આ જગતની અંદર 28 પ્રકારના નરકો છે. જુદા જુદા પાપ કરનારને જુદા જુદા નરકો મળે છે. નરકોની ગણતરી આપણે ત્યાં આપણી માન્યતા પ્રમાણે 28 છે. માઉ 28 નરક એકલો ભોગવું. પણ આ વાક્ય બોલ્યા પછી ભરતજી બહુ વ્યાકુળ થયા, માના ખોળામાં માથું મૂકીને ખૂબ રડ્યા છે. ભરત હવે હદ થાય છે બાપ, માં મારી ભૂલ થઈ ગઈ, શું મેં તને એમ કહ્યું કે હું 28 નરક એકલો ભોગવું, મારી ભૂલ થઈ. હવે તો મને શંકા છે માં કે હું નરકમાં જઈશ ને તો નરકે મને ધક્કો મારીને બહાર કાઢી મૂકશે, કે તારા જેવા પાપીને અમે નરકમાં નહીં રાખી. પાલવથી પુત્રના આંસુ લૂછ્યા છે. ભરત અમને દુખીને હવે વધારે દુખી ન કર, આવું ન બોલ ભાઈ, સાંભળ, આજ નહીં કાલ નહીં યુગો પછી કલ્પો પછી પણ જો કોઈ વક્તા કોઈ ગ્રંથકાર કોઈ કવિતાકાર લખનાર કવિ કોઈ સર્જક કોઈ દર્શક કોઈ ચિંતક જાહેરમાં કે વ્યક્તિગત એવો અભિપ્રાય આપશે કે રામ વનવાસમાં પોતાની માતાની સાથે ભરત સંમત હતા તો રામ જનની તરીકે હું જાહેર કરું છું એની પેઢીઓને નરકમાં નિવાસ કરો, તમ નિર્દોષ. અને ભરત માં પણ બિચારી શું કરે, દેખીએ કૌશલ્ય બધાને નિર્દોષ સાબિત કરે. કઈ કઈ માનો શું દોષ બેટા, એ તો કેટલી રામને પ્રેમ કરતી હતી તું તો જાણે છે, પણ એની બુદ્ધિ મંથરાએ બગાડી. અને મંથરાનો શું દોષ ભાઈ, મંથરાની બુદ્ધિ સરસ્વતીએ ફેરવી. અને સરસ્વતીનો શું દોષ, એને દેવતાઓએ પ્રેરણા આપી. અને બેટા દેવતાઓનો શું દોષ, અંતે તો ઈશ્વરની ઈચ્છા હોય એમ જ જગતમાં ચાલે છે. આમ કહીને કૌશલ્યાએ બધાને નિર્દોષ જાહેર કરી દીધા, કોઈનો દોષ નથી. પણ આટલું બોલ્યા પછી માં પોતાની સાડીમાં મુખ ઢાંકીને પોતે રડી પડી. માં શત્રુઘ્નો ભરત મનાને લગે, તું હમણાં અમને આશ્વાસન આપ, હા બેટા કોઈનો દોષ નથી, દોષ કેવલ મારા એક પ્રારબ્ધનો છે, નહીં તો આમ શું કામ બને. મારી નજર સામે ત્રણેય જણા જતા રહે છતાં હું જીવતી બેઠી છું, મારી નજર સામે તારા પિતાજીએ પ્રાણ છોડ્યો છે, ખબર નથી આ પ્રાણને શરીર ઉપર હજી શું મમતા છે. વશિષ્ઠજી આવ્યા છે, બધાને શાંત કર્યા છે. પિતાજીના પાંચ ભૌતિક શરીરના પગ પકડી ભરત શત્રુઘ્ન રડ્યા છે. એ પાંચ ભૌતિક શરીરને સ્નાન કરાવી ચંદનનો લેપ કરી શબવાહિની તૈયાર થઈ માણસોને દિવંગત મહાપુરુષને શ્રદ્ધાંજલિ આપવાની મંજૂરી મળી. સજળ નેત્રે અવધના માણસો પોતાના પૂર્ણ શ્લોક મહિપતિને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. વશિષ્ઠજીની સૂચના પ્રમાણે સ્મશાન યાત્રાનો આરંભ થવાનો, માતાઓએ સતી થવાનો નિર્ણય કર્યો. કૌશલ્યાએ જ્યારે કહ્યું હું સતી થા, આપણા દેશમાં એક નિયમ હતો પતિની પાછળ પત્ની મરી જતી હતી એની સાથે બળી જાય. સમાજ સુધારકોએ અમુક કાળે એમાં ફેરફાર કર્યો, સતી થવાના રિવાજ ઉપર પ્રતિબંધ આવ્યો આ દેશમાં. સારી વાત છે, અત્યારે કોઈ બળી જાય આવી રીતે આપણને ગમે નહીં, પણ એક વસ્તુ તો ચોક્કસ કે એ તો આ રાષ્ટ્ર જ કરી શકે, બીજાની તાકાત નહીં. પોતાનો પતિ મરે એટલે એની સાથે બળી જવું એ તો હિન્દુસ્તાન જ કરી શકે, બીજા ન કરી શકે. અત્યારે આવું ન થવું જોઈએ, આપણને ન ગમે સ્વાભાવિક છે. પણ આ દેશ સમર્પણનો દેશ છે,
કૌશલ્યાએ કહ્યું, સતી થાઓ. ભરતજીને એ વખતે ખૂબ દુઃખ થયું, કહ્યું હવે માં તું સતી થઈ જા, પછી અમારું કોણ આ જગત, અમે શું કરીશું. અને હા, તારે સતી થવું હોય તો મને શત્રુઘ્નને ખોળામાં બેસાડીને સતી થા, હું તને સતી નહીં થવા દઉં. એનું એક બીજું કારણ, તું સતી થાય માં, તું કૌ સુમિત્રામાં પણ સતી થાય, કઈ કઈ પણ સતી થાય. અને નિયમ એવો છે શાસ્ત્રનો કે પતિની સાથે મળીને જે સતી થાય એને પતિ લોક મળે. તમને અને સુમિત્રાને પતિ લોક મળે એ મને ગમે, પણ કઈ કઈ ને પતિ લોક મળે એ મને મંજૂર નથી. કારણ કે એને મારા પિતાને અહીં પણ સુખ લેવા દીધું નથી, એ ત્યાં પણ નિરાત નહીં લેવા દે. અને તેથી ભરત કહ્યું, સતી નહીં થવા દઉં. અને બીજું, માં હું તને શું કહી શકું, પણ એક વચન આપું છું, તું સતી થવાનો નિર્ણય બંધ રાખે તો હું થોડા દિવસમાં તને રામ દર્શન કરાવીશ. ભરતને જીવતા રાખવા માટે કૌશલ્યાએ જીવતા રહેવું પડ્યું. નિર્ણય બદલાયો છે, સ્મશાન યાત્રા ઉઠે છે. અયોધ્યાના રાજમાર્ગ ઉપર હજારો માણસો મહારાજની અંતિમ યાત્રામાં જોડાયા છે. સબકે મુહ મે કેવલ પ્રભુ નામ. મારી છેલી રે વેળાના રામ રામ, અમારા છેલી રે વેળાના રામ રામ, વાલા રે સંતને જય જય સીતારામ, વાલા રે સંતને જય જય સીતારામ, અમારા છેલી રે વેળાના ચંદન કાષ્ટોની ચિતા બનાવી મહારાજનો સંસ્કાર કર્યો છે. પંચભૂતનું ખોળિયું વિલીન થયું. બધા સરિયુ સ્નાન કરીને અયોધ્યામાં પાછા ફર્યા. જેને જ્યાં જગ્યા મળી ત્યાં બધા ચૂપચાપ રડે છે. અયોધ્યા આધાર વગરની બની ગઈ. કૌશલ્યાજીના ખોળામાં માથું મૂકી ભરત અને શત્રુઘ્ન ખૂબ રડ્યા છે. માં હવે એમ લાગે છે આપણે સાવ અનાથ થઈ ગયા છે. અબ તો એક હી આધાર બચાતા, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. પાવન સીતારામ સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ,
पावन सीताराम शोक में थोड़ा दिवसों बीत्या। शास्त्र ने स्मृति माथी शोधी शोधी ने वशिष्ठ जीए सूचना आपी एम भरते पितृ क्रिया करी। अवे सवाल ये उठ्यो के राज्य सत्ता नु शू करवू, गादी खाली पड़ी। तेथी वशिष्ठ महाराज रघुकुल गुरु तरीके एक सभा बुलावी छे, जेमा तमाम लोको उपस्थित छे। एवुं लख्युं छे, राजनीतिज्ञो, धर्माचार्यो, नागरिको अने राजकुटुंबना सदस्यो बधा उपस्थित छे, माताओ पण। अने आज पहली सभा अवधपतिनी गैरहाजरीमां भराई, ए वक्ते बधाने अवधेशनुं खूब स्मरण थता आखी सभा रड़ी पड़ी छे। वशिष्ठ जेवा महापुरुष पण थोड़ा अकळाया छे, विलखाया एवुं लख्युं छे। भरत ने रड़ता जोई गुरुदेव वशिष्ठ जीए भरत ने सांत्वना आपता थोड़ा शब्दों कहा छे। भरत सुनहु भरत भावी प्रबल, बिलखी कहेवु मुनिनाथ, हानि लाभ जीवन मरण जस अपजस विधिया। भरत भावी प्रबल छे भाई, आ जगतनी अंदर छ वस्तु विधाता ने आधीन, एमा मानवनु कशुई चालतुं नथी। बहुत सुंदर सूत्र, छ वस्तु मनुष्य ने आधीन नथी, विधाता ने आधीन। हानि लाभ जीवन मरण यश अपयश, कोई पण कार्य करो एमा हानि थशे के लाभ थशे ये विधाता ने आधीन छे। नहींतर आ दुनिया में कोण हानि इच्छे, बधा लाभ ज इच्छे, छता पण हानि थती होय छे। कोई पण कार्य करो एमा यश अने अपयश विधाता ने आधीन, जीवन अने मरण विधाता ने आधीन। એટલે ગીતાકાર કહે વિદ્વાન માણસો આનો શોક નથી કરતા। આપણા કાબુની વસ્તુ હોય ને કંઈક બગડે તો આપણે શોક કરીએ બરાબર, કે હું આને ન બચાવી શક્યો, મારા કાબુમાં હતું હું ન સાચવી શક્યો। પણ જ્યાં આપણો કાબુ જ નથી, હાનિ લાભ જીવન મરણ યશ અપયશ, માણસ કેટલો પરતંત્ર અને નિરાધાર છે આ છ વસ્તુની આગળ, કશું ચાલતું નથી માણસ, તો એનો અફસોસ શું કરવો। ભરતજી આ દુનિયામાં મૃત્યુના બે પ્રકાર છે, વશિષ્ઠજી બહુત અચ્છા બોલે, સંક્ષેપમાં સુનિયે। એક મૃત્યુ એવું હોય જે અફસોસ કરાવે, એક મૃત્યુ એવું હોય જે રુદન કરાવે। આ જગતમાં મૃત્યુ રુદન કરાવે એવું હોવું જોઈએ, અફસોસ કરાવે એવું ન હોવું જોઈએ। સમાજમાં ઘણા મરણ એવા હોય કે માણસ અફસોસ કરે કે બસ એ માણસ મરી ગયો, કાંઈ કર્યું નહીં, જગતમાં કરી શક્યો ને ખલાસ થયો, લોકો અફસોસ કરે બસ। અને અમુક માણસનું મૃત્યુ સાંભળી લોકો રડી પડે કે આની જગતને હજી જરૂર હતી, આ માણસનું મૃત્યુ શું કામ, આંસુ આવે એવું મૃત્યુ હોવું જોઈએ, અફસોસ થાય એવું મૃત્યુ ન હોવું જોઈએ। આ જગતમાં કોનું મૃત્યુ અફસોસ કરવા જેવું ગણાય એ હવે ક્રમશઃ બતાવ્યું। કેવો બ્રાહ્મણ મરે તો અફસોસ કરવો જોઈએ, કેવી રીતનો શુદ્ર મરે, ક્ષત્રિય મરે, વૈશ્ય મરે, આ બધાની ગણતરી તુલસીએ કરી છે। કે સોચિયુ વિપ્રજો બેદુગીના તજીની જ ધર્મ વિષય લે, સોચિયુ વિપ્રજો બેદુગીના તજીની જ ધર્મ ધ્રુપતિ જો નીતિ નહીં જાના, જિનહિ ન પ્રજા પ્રિય પ્રાણ સમાના, ધ્રુપતિ જો નીતિ નહીં જાના, જિનહિ ન પ્રજા પ્રિય પ્રાણ સમાના, જિનહિ ન પ્રજા પ્રિય પ્રાણ। બ્રાહ્મણ જગતમાં મર્યા પછી અફસોસ કરવા જેવો ગણાય જે વેદની મર્યાદાને માનતો નથી,
વેદહીન થઈ ગયો અને પોતાનું જે સ્વકર્મ છે એ ચૂકી ગયો. બ્રાહ્મણના કર્મો છ બતાવ્યા છે શાસ્ત્રોએ, યજ્ઞ કરવો, કરાવવો, દાન લેવું અને દેવું, વિદ્યા ભણવી અને ભણાવવી, આ બ્રાહ્મણનું કર્મ. આ કર્મ બ્રાહ્મણ ચૂકી જાય, વેદને ન માને તો બ્રાહ્મણ અફસોસ કરવા જેવો, કે બ્રાહ્મણ જેવું ઉત્તમ જીવન તને મળ્યું છતાંય તે કંઈ ન કર્યું, એ મૃત્યુ અફસોસ કરવા જેવું છે. તો વેદ વગરનો બ્રાહ્મણ, પછી ક્ષત્રિય, સૌચી અને નૃપતિ જો નીતિ નહીં જાણા, જે રાજવી નીતિ નથી જાણતો, જે શાસક પ્રજાનું પાલન નથી કરતો અને નીતિનું જાણકાર નથી, એવો શાસક મર્યા પછી અફસોસ કરવા જેવો છે કે તે નીતિ ન જાણી, તે પ્રજાનું પાલન ન કર્યું. એવો નૃપતિ મર્યા પછી અફસોસ કરવા જેવો. ગીતાકારે રાજવીને પોતાનો અંશ બતાવ્યો છે વિભૂતિમાં, કે મનુષ્યોમાં રાજા એ હું છું, આટલો આદર રાજાઓને આપ્યો, અને જો રાજા નીતિ ચૂકી જાય, પ્રજાને પાળે નહીં, તો એ મૃત્યુ પછી અફસોસ લાય. સૌચી વૈશ પછી વૈશ, એવો વૈશ મર્યા પછી અફસોસ કરવા જેવો છે જે ધનવાન હોવા છતાં લોભી છે, ખેતી કરે, પશુપાલન કરે, વિદેશ ગમન કરે, વેપાર કરે, પૈસાની લેન દેન કરે, આ બધા વૈશો છે. સમાજનો મોટો ભાગ વૈશમાં આવી જાય. વૈશને ઈશ્વરે સંપત્તિ આપી હોય ને જો એ લોભ કરે. સૌચી વૈશ કૃપણ ધનવાન, જે અતિથિનો સત્કાર ન કરે અને શંકરનું ભજન ન કરે તો એવો વૈશ મર્યા પછી, જો ને અતિથિ શિવ ભગતિ સુજાનું, શિવનો નિરાદર કરે, શિવનું ભજન ન કરે તો વૈશ મર્યા પછી અફસોસ કરવા જેવું. ઈશ્વરે ધન આપ્યું હોય તો વૈશ્ય લોભ ન કરે. ઈશ્વર એટલા માટે આપે છે આપણે કોઈને આપીએ. જે 100 રૂપિયાની નોટ કાલ દુકાને હતી, આજ આપણી પાસે છે, કાલે ક્યાંક બીજી દુકાને જશે, પરમ દિવસે બેંકમાં જશે, ચોથે દિવસે કોઈના પગારમાં જશે, પાંચમે દિવસે એ પગારવાળો કોઈક બીજે જમા કરાવશે. આમ રૂપિયો આ જગતમાં ફરતો રહ્યો છે. માનવને ઈશ્વર આપે તો લોભ ન કરે. રાષ્ટ્ર, સંસ્કૃતિ, સંસ્કાર, પરમાર્થના કાર્ય, એમાં માનવની પાસે જે હોય એમાંથી માનવ યોગદાન કરે. સુકાણા રે હાડ પાડોશીના, કવિત્રાપ જ કરનું ગીત છે, કે તું આટલું કરજે હે માનવ. સુકાણા રે હાડ પાડોશીના, બાળને મોઢે કાંક મુઠી ચણ નાખજો જાજે, દીધું હોય તો દેતો જાજે, દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે, હે દીધું હોય તો દેતો. ઈશ્વરે તને આપ્યું હોય તો કોકને આપજે, ઈશ્વરે તને દીધું હોય તો કોકને દેજે.